તો નિસ્વાર્થ ભાવે તમે આવો યાર, કોઈ પણ સ્વાર્થ વગરનો. તો ઈશ્વર તમે નિસ્વાર્થ ભાવે કર્મ કરશો ને તો રાજી થશે યાર. અને આ તમે જોઈ શકો છો, આ કબૂતર આ સામે પાણી પહોંચાડ્યું એટલે બધા કબૂતર પાણી પીવા આવી ગયા. તો ગરમીના 4 મહિના પ્લીઝ થઈ શકે એમ હોય તમારાથી તો પાણી અને ચણ બંને પહોંચાડો. ખાસ જરૂર છે, ખાસ જરૂર છે અને ખાસ જરૂર છે. ક્યાંય પણ તમને આવા પક્ષીઓ દેખાય ત્યાં પાણી અને ચણ બંને પહોંચાડો.